ભરૂચ જિલ્લાનું પ્રાચીન નામ જણાવો. ભૃગુ, કચ્છ. ભરૂચને કોને વસાવ્યું હોવાનું મનાય છે? તો આન્સર ભૃગુ ઋષિ. ગુજરાતનો નદી પરનો સૌથી મોટો પુલ કયો છે? તો આન્સર ગોલ્ડન બ્રિજ. ગુજરાતની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત? આન્સર અંકલેશ્વર. ગુજરાતનું સૌપ્રથમ કેમિકલ પોર્ટ દહેજ ખાતે. ખનિજ તેલ મળી આવ્યું હોય તેવું સ્થળ કયું છે? તો આન્સર અલિયાબેટ. ગુજરાતની પ્રથમ મસ્જિદ ગાંધાર કયા જિલ્લામાં આવેલી છે? તો ભરૂચ જિલ્લામાં. ખોડિયો ડુંગર ભરૂચ જિલ્લાના કયા તાલુકામાં આવેલો છે? તો આન્સર ઝઘડિયા તાલુકામાં. વડોદરા અને ભરૂચ વચ્ચે કપાસના ઉત્પાદન માટે જાણીતો પ્રદેશ કયો છે? તો આન્સર કાનમ. એક પણ ટાંકો લીધા વગર તૈયાર થતી રૂની રજાઈને શું કહે છે? તો સૂજની. નર્મદા નદી પર ગોલ્ડન બ્રિજની સામે આવશે વિદ્યાર્થી મિત્રો બની રહેલો બ્રિજ કયો છે? તો આન્સર નર્મદા મૈયા બ્રિજ. ગુજરાતમાં સૌથી વધુ અકીક મળી આવતું સ્થળ કયું છે? તો આન્સર ઝઘડિયો તાલુકો. વિક્ટોરિયા ક્લોક ટાવર ક્યાં આવેલો છે? તો આન્સર ભરૂચ. દર 18 વર્ષે ભાડભૂતનો મેળો ક્યાં ભરાય છે? તો આન્સર ભરૂચ જિલ્લામાં. રીખવદાસનો મેળો ક્યાં ભરાય છે? તો આન્સર ભરૂચ જિલ્લામાં. સાસુવહોઈના ડેરા ક્યાં આવેલા છે? તો આન્સર કાવી. કપાસ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો આન્સર હાંસોટકાલ. માધ મેળો ક્યાં ભરાય છે? તો આન્સર ભરૂચ. કોણે પાટલીપુત્રથી ભૃગુ કચ્છ સુધી સળંગ રાજમાર્ગની સુવિધા કરી આપી હતી? હર્ષવર્ધને. તમામ જિલ્લાના વનલાઇનર પ્રશ્નો તેમજ બંધારણ, કરંટ અફેર્સ, ભૂગોળ, ઇતિહાસ અને કમ્પ્યુટરના આ તમામ વિડીયો મારી ચેનલ પર આવશે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો અને વિડીયોને એક લાઇક જરૂર આપી દેજો. થેન્ક યુ. મળીશું નવા વિડીયો સાથે.